હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે જોવાનું છે, હેલો ફ્રેન્ડ, આઈ હોપ કે તમે બધા મજામાં રહેશો. આજે જોવાનું છે ગુજરાતના જિલ્લામાં જામનગર જિલ્લો. તો આ વિડીયોને જોતા રહો, લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરતા રહો, ભૂલતો નહીં, જેથી કરીને તમામ મિત્રોને આવા બીજા કે સ્ટુડન્ટ કે જે માહિતીથી અજાણ છે તેમને ઉપયોગી બને. તો જોઈએ જામનગર જિલ્લાની વન લાઇન કિંગ. ભારતમાં સૌથી મોટી તેલ સંશોધન શાળા ક્યાં આવેલી છે? જામનગર. ખીજડીયા પક્ષી અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? તો જામનગર. ભારતની એકમાત્ર આયુર્વેદિક યુનિવર્સિટી કયા શહેરમાં આવેલી છે? જામનગર. પેતળની હાથ કારીગરીની બનાવટો માટે કયું શહેર ભારતમાં જાણીતું છે? તો જામનગર. સિક્કા બંદર કયા જિલ્લામાં આવેલું છે? તો જામનગર. જામનગરમાં હવાઈ દળનું તાલીમ કેન્દ્ર ક્યાં આવેલું છે? હવાઈ દળનું તાલીમ કેન્દ્ર બેટી. જામનગર. જામનગરમાં આવેલું માણેકબાઈ મુક્તિધામનું શું છે? તે શમશાન ગૃહ છે. જામનગર જિલ્લામાં કયા સ્થળે જહાજ ભાંગવાનો ઉદ્યોગ વિકસ્યો છે? સંચાણ. નેશનલ મરીન પાર્ક ગુજરાતના કયા જિલ્લામાં દરિયા કિનારે આવેલું છે? જામનગર અને દેવભૂમિ દ્વારકા. સૌરાષ્ટ્રનું પેરિસ એટલે છોટેકાશી અને કાઠિયાવાડનું રત્ન તરીકે ઓળખાતું જામનગર છે. જામ રણજીતસિંહ યાદવમાં આજે ભારતમાં ક્રિકેટની રમતમાં રણજી ટ્રોફી રમાય છે. જામનગરમાં સેનાની ત્રણેય પાંખોના તાલીમ કેન્દ્ર આવેલું છે, જેમાં બાલાછડી ખાતે ભૂમિદળની સૈનિક શાળા આવેલી છે, બાલસુરા ખાતે નૌકા સેના તાલીમ શાળા આવેલી છે અને બેજી ખાતે હવાઈ દળની તાલીમ શાળાઓ આવેલી છે. મુખ્ય નદીઓ ઊંડી, નાગમતી, સાસોરિયા, કંકાવતી, ફુલઝર. જામનગર જિલ્લાની સરહદ. જામનગર જિલ્લાની સરહદ ઉત્તરે જામનગર જિલ્લાના ઉત્તરે કચ્છનો અખાત, પૂર્વમાં રાજકોટ જિલ્લો, દક્ષિણમાં પોરબંદર જિલ્લો અને પશ્ચિમમાં દેવભૂમિ દ્વારકા જિલ્લો આવેલો છે. તેનું મુખ્ય મથક જામનગર છે. તેના તાલુકા 6 તાલુકા આવેલા છે. જામનગર, ધોળ, કાલાવડ, જામ, જમજોધપુર, લાલપુર અને જોડીયો. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં અને ન ગમ્યો હોય તો તેની નીચે કોમેન્ટ કરો કે જેથી કરીને પછીના વિડીયોની વધુ અપડેટ આપી શકું અને વધુમાં વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો જેથી કરીને માહિતી વધારે મળે અને આગળના વિડીયોની માહિતી મેળવવા માટે જમણી બાજુ નોટિફિકેશનની બેલ હશે, જેની ક્લિક પર ક્લિક કરવાથી અમારા આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી જશે. ખુશ રહો મિત્રો, આજુબાજુ સાફ સફાઈ રાખવી. જય હિન્દ.